કેમ તારા બાપુજી નથી લાવ્યા? મારા બાપુજીને ક્યાં યાદ રહેશે? તો જાઓ ફટાફટ જઈને યાદ અપાવો. ઓકે બે હાલ જ યાદ અપાવ, નહીતર પાછા કામે જતા રહેશે. નંદુ, હા અહીંયા આવ. સારું. એ નંદુ, બોલો. મારો ફોન લીધો તે? ફ્રીજ ઉપર પડ્યો. ફ્રીજ ઉપર? નંદુ, સ્કૂલે જતો રહેજે, હું કામે જઉં છું હો. અરે પણ આજ તો રવિવાર છે. અરે એ તો ભૂલી જ ગયો. તું પણ શું પેલા યાદ નથી અપાવતો? હવે એ વાત જવા દો અને મારી વાત સાંભળો. તારી પાસે કઈ વાત હશે? કેમ મારી પાસે વાત ના હોય? ઠીક છે, બોલ. લાવો 10,000 રૂપિયા. શું 10,000? હા 10,000. 10,000 તારે વડી શું કામ છે? ચોખ્ખી વાત છે, દિવાળી આવે છે, 5,000 ના કપડા અને 5,000 ના ફટાકડા લાવવાના છે. શું? કપડા અને ફટાકડા એ પણ 10,000 ના? હા જુઓ, એક જોડી ધનતેરસની, એક જોડી દિવાળીની, એક જોડી બેસતા વર્ષની અને એક જોડી દેવ દિવાળીની. દેવ દિવાળીની? આ તો થઈ 4 જોડી, 4,000ની. તો પછી બીજા 1,000? હા, એક જોડી એક્સ્ટ્રા જોઈએ ને, ફટાકડા ફોડતી વખતે બળી જાય તો. દિવાળીમાં મારી દિવાળી કાઢી નાખવાનું લાગે છે. શું કીધું? કઈ નહીં, તું અત્યારે જા, હું લાવી દઈશ સાંજે. સારું. વાહ વાહ વાહ, 5,000 ના ફટાકડા ને 5,000 ના કપડા ક્યાંથી લાવીશ? 10,000? અરે એ તો 2 જોડી કપડા અને થોડા ફટાકડા લાવીશ એટલે માની જશે. બિચારો નાનો છે ને, એટલે મોટો થશે એટલે સમજી જશે પૈસા ક્યાંથી આવે છે, કેટલી મહેનત કરવી પડે છે. હા એ તો છે જ ને, જેમ તું સમજી ગયો તેમ. હું સમજી ગયો તેમ એટલે? કઈ નહીં, તારે કપડા નથી લાવવાના? ના, હું તો હમણાં જ લાવ્યો છું એટલે ચાલશે. સારું, તારી મરજી. ઓકે, તો હું જાઉં છું. સારું. તારા બાપુજી જોડે જઈને 10,000 માગજે. ભત્રીજા, તું સમજી તો ગયો છી, જે મારા ભત્રીજાની દિવાળી 5,000 સિવાય થતી નથી, એ આજે એક જોડી કપડા માટે પણ વિચારે છે. ભત્રીજા, બોલો. હું ખેતર જાઉં છું, તારે આબુ છે? ના, મારે શું કામ છે ખેતર, તમે જઈ આવો. સારું ત્યારે. કાકા, હા 5,000 લાવો ને, દિવાળી આવે છે. શું એમાં 5,000 જોવે? હા, 3,000 ના કપડા અને 2,000 ના ફટાકડા. ભત્રીજા, તારી ઉંમર કેટલી થઈ? 20 વર્ષ. તોય તને ભાન નથી આવતું? શું? આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત છે, સોરે શાન અને વિશે ભાન જરૂરી છે. મને તો બધી ભાન છે, તમે પૈસા લાવો ને. કબાટમાં પડ્યા હે, લઈ લેજે. કબાટમાં? સારું, વાંધો નહીં, લઈ લઈશું. ભત્રીજા, તને ભાન તો આવી ગયું, પણ દિવાળી છે તો એક જોડી કપડાં જોવે ને. આ દિવાળી મારા તરફથી ભેટમાં તને કપડાં આપીશ. હેપી દિવાળી.